મારું નામ ગેડિયા તરુણ છે। હું સુરત વિસ્તારમાં રહું છું। મને થોડા દિવસ પહેલાં શરદી, ખાંસી, તાવ, માથું જેવા લક્ષણો હતા। સો મેં મારા બાજુની હોસ્પિટલમાં કે નજીક સારવારમાં મેં છે ને તપાસ કરાવી તો મને રિપોર્ટ મળ્યા કે મને કોરોનાની અસર હોવા છતાં છે એ તેવું જાણવા મળ્યું છે। તો મને મારા ફ્રેન્ડ થ્રુ કોઈ એક જાણ મળી કે છે ને અહીંયા આપણે ત્યાં સુરત સોશિયો ઓર્ગોનિક્સ આયુર્વેદિક સેન્ટર કરીને એક સ્ટોર છે, ત્યાં કોરોનાની પોઝિટિવ કીટના મળે છે, જ્યાંથી મેં તે પોઝિટિવ કીટ લીધી અને પછી તેનું સેવન કર્યું અને તેમાં ડિસ્ક્રિપ્શન પ્રમાણે મેં છે ને તેનું 5-7 દિવસ સુધી પાલન કર્યું અને તેના પછી મને અત્યારે ખૂબ જ સારું પરિણામ મળ્યું છે। સો હું પણ તમને બધાને સજેશન કરવા માગું છું કે તમારે કોઈને પણ આવો કોઈ રિપોર્ટ હોય તો તમે પણ એ પોઝિટિવ કીટનું સેવન કરી શકો છો તમારા આજુબાજુના વિસ્તારમાંથી કોઈને પણ જાણ કરીને। સો થેન્ક યુ સો મચ।